Practical sum of Reconstruction of Companies. Hello and welcome to my channel Bcom Easy Learning. આજના વિડીયોમાં આપણે એક સમ કરશું જે છે રિકન્સ્ટ્રક્શન ઓફ કંપનીઝનો. આની પહેલાં આપણે અમાલ્ગમેશન જોયું હતું, કોર્પોરેટ એકાઉન્ટિંગમાં એબ્સોર્પ્શન જોયું હતું. હવે આપણે રિકન્સ્ટ્રક્શન જોઈએ છીએ. રિકન્સ્ટ્રક્શનની થિયરી મેં પહેલાં જ અપલોડ કરી લીધી છે, તો એ તમે જો ન જોઈ હોય તો પહેલાં એ જોઈ લેજો. અને હવે આપણે આ સમને સ્ટાર્ટ કરીએ. સો બેલેન્સ શીટ ઓફ PGP લિમિટેડ એઝ ઓન 31st March 2017 છે. એમાં આપણે લાયબિલિટીઝ છે અને એસેટ્સ છે. ધ ફોલોઈંગ સ્કીમ ઓફ રિકન્સ્ટ્રક્શન વોઝ પાસ એન્ડ સેન્કશન. નીચેની જે સ્કીમ છે એ પાસ થઈ છે અને સેન્કશન થઈ છે રિકન્સ્ટ્રક્શન કરવા માટે. તો એ શું છે? 1 share of ₹50 each fully paid up in new company to be issued for every 3 equity shares in old company. હવે નવી કંપનીમાં 1 ઇક્વિટી શેર આપવાનો છે ₹50 વાળો. ઓલ્ડ કંપનીના 3 શેર હોય ત્યાં 3 shares of ₹50 fully paid up in new company to be issued for every 5 preference shares in old company. 5 preference shares હોય ત્યાં 3 equity shares આપવાના. Debenture holders are paid in full by new company. New company debentures ને ફૂલમાં પે કરી દે છે. The creditors would receive 80% of the sum due to them in fully paid shares of ₹50 in the new company in full settlement. ક્રેડિટર્સના 80% છે એ આપણે પે કરીએ છીએ ઇક્વિટી શેર્સથી, ફુલ્લી પેઇડ અપ ઇક્વિટી શેર આપીને ફૂલ સેટલમેન્ટમાં. પેટન્ટ્સ એન્ડ પ્રોફિટ એન્ડ લોસ આર બી રિટર્ન ઓફ. પેટન્ટ અને પ્રોફિટ એન્ડ લોસ છે એ રિટર્ન ઓફ કરવાની છે. એરિયર્સ ઓફ પ્રેફરન્સ ડિવિડન્ડ ટુ બી ક્લિયર્ડ બાય ઇશ્યુઇંગ ₹50 fully paid up share in new company for every 20 held in old company. 20 જૂના શેર્સ હોય ત્યાં આપણે એને એક શેર ઇશ્યુ કરવાનો છે પ્રેફરન્સ ડિવિડન્ડના એરિયર્સ માટે. આ એક જ પોઈન્ટ રિકન્સ્ટ્રક્શનમાં અલગ છે, બાકી આખો સમ છે એ તમારા અમાલ્ગમેશન ને એબ્સોર્પ્શનની જેમ જ થશે. Any balance available by the scheme to be issued in writing down house property. કંઈ આમાં બેલેન્સ વધઘટ થતું હોય તો એ આપણે હાઉસ પ્રોપર્ટીમાં એડજસ્ટ કરવાનું છે. પાસ નેસેસરી જર્નલ એન્ટ્રીઝ ઇન ધ બુક્સ ઓફ PGP લિમિટેડ. PGP લિમિટેડની બુક્સમાં આપણે જર્નલ એન્ટ્રીઝ કરવાની છે. સો આપણે હવે પહેલાં તો વર્કિંગ કાર્ડ લઈ જઈએ, આમાં 2-3 કરવાના છે, પછી આપણે જર્નલ એન્ટ્રીઝ લખી લઈશું. સો આપણું પહેલું વર્કિંગ હશે પરચેસ કન્સિડરેશનનું કેલ્ક્યુલેશન કરવાનું. વર્કિંગ નોટ 1. Calculation of purchase consideration. એમાં આપણે જોઈ લઈએ હવે તો ઇક્વિટી શેર હોલ્ડર્સને આપણે શું આપ્યું છે, તો 3 ઇક્વિટી શેર્સ જૂના હોય, જૂની કંપનીના હોય તો એક નવી કંપનીનો ઇક્વિટી શેર મળે છે. તો ઓલ્ડ શેર્સ અને
ન્યૂ શેર્સ. ઓલ્ડ 3 હોય તો ન્યૂ 1 શેર આપે. તો આપણી પાસે ઓલ્ડ ઇક્વિટી શેર્સ છે 6000ના. 6000 શેર્સ છે આપણી આગળ. તો 6000 ને કેટલા મળશે? તો 6000 into 1 ડિવાઈડ બાય 3 એટલે આન્સર આવશે 2000 શેર્સ. રિકન્સ્ટ્રક્શનમાં બધી વસ્તુને આપણે ડિવેલ્યુ કરીએ છીએ, બધી વસ્તુની વેલ્યુને આપણે ડિક્રીઝ કરીએ છીએ. સો આમાં આપણે જૂનું હશે ને કરતાં નવું ઓછું જ આવશે. હવે આપણે આને અમાઉન્ટ કેટલી પે કરી છે એ જોઈ લઈ. અમાઉન્ટ તો ઇક્વિટી શેર કેપિટલ એ આપણે 2000 શેર્સ ઇન્ટુ 50 રૂપીસ. આપણે 50 રૂપીસનો એક શેર છે તો 2000 ઇન્ટુ 50 એટલે 1 લાખ. 1 લાખ રૂપીસ આપણે ઇક્વિટી શેર્સ હોલ્ડર્સને આપ્યા ને 6 લાખ પહેલા હતા. એમાંથી આપણે કેપિટલ ઘટાડીને 1 લાખ કરી નાખી. હવે નેક્સ્ટ આપણે 3 શેર્સ ઓફ ₹50 fully paid up in new company to be issued for every 5 preference shares in old company. હવે પ્રેફરન્સ શેર હોલ્ડર્સને જોઈ લઈ. તો અહીંયા આપણે પહેલાં લખી નાખીએ ઇક્વિટી માટેનો છે આ. અને હવે પ્રેફરન્સનું છે. તો ઓલ્ડ શેર્સ અને ન્યૂ શેર્સ. તો ઓલ્ડ 5 હોય તો એ નવા 3 મળે. તો આપણા ઓલ્ડ શેર્સ છે એ 5000 છે. તો આપણે કેટલા નવા શેર્સ એને આપવાના થશે? તો 5000 ઇન્ટુ 3 ડિવાઈડ બાય 5 એટલે 3000 શેર્સ આપણે પ્રેફરન્સ શેર હોલ્ડર્સને આપશું. હવે જૂના તો પ્રેફરન્સ શેર હતા પણ નવા આપણે એને ઇક્વિટી શેર્સ જ આપીએ છીએ. હવે આની અમાઉન્ટ કેટલી થઈ છે? અમાઉન્ટ તો ઇક્વિટી શેર કેપિટલ એટલે આપણે 3000 શેર્સ છે એને ઇન્ટુ આપણા 50 રૂપીસ કરશું. તો 3000 ઇન્ટુ 50 એટલે 1,50,000 આપણે એને આપશું. સો હવે આપણે હજી ડિવિડન્ડ માટે એને શેર્સ આપીએ છીએ. એરિયર્સ ઓફ ડિવિડન્ડ છે આપણું, એની સામે આપણે એક શેર આપીએ છીએ. 20 શેર્સની સામે એક શેર આપીએ છીએ. તો આપણું $5,000 શેર્સ છે. આપણે એને કેટલા શેર્સ આપશું? તો ટુવર્ડ્સ ડિવિડન્ડ માટે એને આપણે આપીએ છીએ. તો ઓલ્ડ
ન્યૂ શેર્સ. તો આપણે અહીંયા કીધું હતું જેમ કે ઓલ્ડ 20 હોય તો અહીંયા આપણે ન્યૂ 1 શેર આપવાનું છે. તો ઓલ્ડ શેર 20 હોય તો એ ન્યૂ 1 આપવાનો છે. તો આપણે ઓલ્ડ શેર આપણા 5000 છે, તો આપણે કેટલા શેર્સ આપશું એને? તો 5000 ઇન્ટુ 1 ડિવાઈડ બાય 20 એટલે 5000 ઇન્ટુ 1 ડિવાઈડ બાય 20 એટલે 250 શેર્સ આપણે એને ડિવિડન્ડ માટે આપશું. એની અમાઉન્ટ કેટલી આવશે? જૂના ભલે પ્રેફરન્સ હોય, આપણે નવા ઇક્વિટી જ આપ્યા છે, એ કંઈ સ્પેસિફિકલી નથી કીધું કે પ્રેફરન્સ શેર હોલ્ડર્સને પ્રેફરન્સ શેર્સ જ આપ્યા છે. સો એમાં ઇક્વિટી શેર કેપિટલ તો 250 શેર્સ ઇન્ટુ 50 રૂપીસ એટલે આવશે 250 ઇન્ટુ 50 એટલે 12,500. હવે આપણે ઇક્વિટી શેર હોલ્ડરને જે આપ્યા એ 1 લાખ, પ્રેફરન્સ શેર હોલ્ડરને કેપિટલ માટે આપ્યા એ 1,50,000 અને પ્રેફરન્સ શેર હોલ્ડર્સને ડિવિડન્ડ માટે આપ્યા 12,500. એનો ટોટલ કરી લઈએ આપણે એટલે આપણે મળશે આપણું ટોટલ પરચેસ કન્સિડરેશન. સો 12,500 પ્લસ 1,50,000 પ્લસ 1 લાખ એટલે 2,62,500. 2,62,500 રૂપીસમાં છે. આ આપણું છે પરચેસ કન્સિડરેશન. સો આપણું પરચેસ કન્સિડરેશન મળી ગયું છે. હવે બીજી કંઈ વર્કિંગ કરવી પડે એમ નથી, તો આપણે હવે ડાયરેક્ટ જર્નલ એન્ટ્રીઝથી સ્ટાર્ટ કરીએ. So journal entries in the books of Bcom Limited. એટલે કે આપણે ઓલ્ડ કંપનીઝની બુકમાં જર્નલ એન્ટ્રીઝ કરવાની છે. સો આપણે એક પછી એક જર્નલ એન્ટ્રીઝ જોઈ લઈએ. તો સૌથી પહેલી એન્ટ્રી આવે આપણી ઓલ્ડ કંપનીઝની બુકમાં, એટલે કે સેલિંગ કંપની વેન્ડર કંપનીની બુકમાં જર્નલ એન્ટ્રીઝ આપણે જોઈ હતી, જે આપણે અમલગમેશન ઓફ કંપનીઝ #1 વાળા વિડીયોમાં આખી ડીપલી એક્સપ્લેન કરેલી છે. એ અહીંયા આઈ બટનમાં છે, કાં તો પછી એન્ડ સ્ક્રીનમાં હું એને મૂકી દઈશ. બેમાંથી એક જગ્યાએ તમને મળી જશે, એ જોઈ લેજો. એના વગર સમ સોલ્વ નહીં થાય. તો એ જર્નલ એન્ટ્રીઝ સમજવી જરૂરી છે. તો હવે સૌથી પહેલી એન્ટ્રી હતી આપણી એસેટ્સને રિયલાઇઝેશન એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાની. એ કરી લઈ. સો ફર્સ્ટ એન્ટ્રી realization account debit.
આની અમાઉન્ટ નથી ખબર આપણે અત્યારે. 2 આપણે બધી એસેટ્સ કરી દઈએ આપણી. તો 2 સૌથી પહેલા પેટર્ન્સ છે 2,45,000 ની. ટુ પેટર્ન્સ એકાઉન્ટ 2,45,000 ની. પછી હાઉસ પ્રોપર્ટી 6 લાખ. હાઉસ પ્રોપર્ટી એકાઉન્ટ 6 લાખ. એના પછી ડેટર્સ 1,20,000. ડેટર્સ એકાઉન્ટ 1,20,000. સ્ટોક છે 1,80,000 નો. તો 2 સ્ટોક એકાઉન્ટ 1,80,000. 2 કેશ છે 5,000 ની. હવે પીએનએલ છે તો એ તો શેર હોલ્ડર્સના ઇક્વિટી શેર્સના એકાઉન્ટમાં જાય. તો હવે આપણે આ બધાનો ટોટલ કરીને આપણે રિયલાઇઝેશન એકાઉન્ટમાં લખી નાખીએ. તો 2,45,000 પ્લસ 6 લાખ પ્લસ 1,20,000 પ્લસ 1,80,000 પ્લસ 5,000 એટલે 11,50,000 આપણું રિયલાઇઝેશન એકાઉન્ટમાં આવ્યું. 11,50,000. હવે અહીંયા આપણે નરેશન એટલે બિંગ લખી લઈ. બિંગ એસેટ્સ ટ્રાન્સફર ટુ રિયલાઇઝેશન. એસેટ્સના રિયલાઇઝેશન એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી. હવે લાયબિલિટીઝના ટ્રાન્સફર કરી લઈ. તો ડિબેન્ચર્સ છે, ઇન્ટરેસ્ટ ઓન ડિબેન્ચર્સ છે અને ક્રેડિટર્સ છે. 3 લાયબિલિટીઝ છે. ત્રણેયને આપણે ડેબિટ કરીને રિયલાઇઝેશનને ક્રેડિટ કરી લઈ. તો 5% ડિબેન્ચર એકાઉન્ટ ડેબિટ. 1 લાખના ડિબેન્ચર્સ છે. પછી ઇન્ટરેસ્ટ અકર્ડ ઓન ડિબેન્ચર્સ છે 20,000. ઇન્ટરેસ્ટ accrued on debentures account debit 20,000. creditors છે 80,000 ના. સો creditors આપણા 80,000 ના છે. અહીંયા એકાઉન્ટ ડેબિટ. હવે આ ત્રણેયનો પ્લસ કરીને આપણે જવા દઈ. 2 રિયલાઇઝેશન એકાઉન્ટ એટલે આપણું 1,20,000 ને 80,000 એટલે એ થશે આપણું 2 લાખનું. હવે નેક્સ્ટ એન્ટ્રી આપણી પીસીડ્યુની. તો પીસીડ્યુની એન્ટ્રી થાય આપણી ન્યૂ કંપની એકાઉન્ટ ડેબિટ ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ. તો થર્ડ એન્ટ્રી આપણી નવી કંપનીનું નામ નથી આવ્યું એટલે આપણે ન્યૂ કંપની જ લખશું. ન્યૂ કંપની એકાઉન્ટ ડેબિટ ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ. અને આપણું પીસી આવ્યું હતું 2,62,500 એટલે 2,62,500.
2,62,500. હવે આપણી ફોર્થ એન્ટ્રી પીસી રિસીવ્ડની, તો પીસી રિસીવ્ડમાં આપણે ઇક્વિટી શેર્સ જ મળ્યા છે, તો ફોર્થ equity shares in new company account debit to new company account 2,62,500. 2,62,500. સો આપણી આ તનયમાં આપણે નરેશન નથી લખ્યું, તો આમાં નરેશન આવશે being liabilities transferred to realization account. આમાં આવશે being purchase consideration is due. આમાં આવશે ફોર્થમાં being purchase consideration is received. હવે આપણી ફિફ્થ એન્ટ્રી કરશું આપણે. ફિફ્થ એન્ટ્રી આપણી ઇક્વિટી શેર કેપિટલ અને ઇક્વિટી શેર હોલ્ડર્સની જે વસ્તુ છે એ આપણે ઇક્વિટી શેર હોલ્ડર્સને આપી દે. તો સૌથી પહેલાં ઇક્વિટી શેર કેપિટલ છે, પછી આ સાઈડે કઈ વસ્તુ નથી, આ સાઈડ પીએનએલ છે, તો એ આપણે બે વસ્તુ આપી દઈ. તો ઇક્વિટી શેર capital account debit to equity shareholders account. આપણી ઇક્વિટી કેપિટલ કેટલી છે? 6 લાખની છે, સો એ આપણે 6 લાખ ટ્રાન્સફર કરી દઈએ. આમાં નરેશન આવશે being equity share capital is transferred to equity shareholders. Being equity shares is કે being equity share capital is transferred to equity shareholders account. સિક્સ્થ એન્ટ્રી આપણી થશે આ પીએનએલ ને ટ્રાન્સફર કરવાની, તો એ આપણે ઇક્વિટી shareholders account debit to P&L account 1,50,000. 1,50,000. આમાં નરેશન આવશે being profit and loss account is transferred to shareholders account. તો હવે આપણી સેવન્થ એન્ટ્રી આપણે કરી લઈ. સેવન્થ એન્ટ્રી આપણી પ્રેફરન્સ શેર કેપિટલને પ્રેફરન્સ શેર હોલ્ડર્સને એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવી. તો કેપિટલ ક્રેડિટ હોય એટલે એ અત્યારે ડેબિટ થશે. આમાં પીએનએલ ડેબિટ હતું એટલે ક્રેડિટ થયું. તો પ્રેફરન્સ shareholders account debit to preference shareholders name capital account debit to preference shareholders account.
કેપિટલને આપણે શેર હોલ્ડરમાં ટ્રાન્સફર કરી લઈ તો એ છે 5 લાખની. સો બેમાં એમાઉન્ટ આવશે 5 લાખ. આમાં નરેશન આવશે being preference share capital is transferred to preference shareholders account. હવે આપણી 8th એન્ટ્રી થશે કે આપણે એને ડિવિડન્ડ પે કર્યું છે એ ડિવિડન્ડની. તો એની એન્ટ્રી શું થશે એ આપણે જોઈ લઈ. તો એન્ટ્રી નંબર 8 એમાં આપણે ડિવિડન્ડ એની પે કરીએ છીએ તો એનું એકાઉન્ટ તો ક્રેડિટ થશે. પ્રેફરન્સ શેર હોલ્ડર્સનું કે પછી પ્રેફરન્સ ડિવિડન્ડને આપણે ક્રેડિટ કરીએ અને ડેબિટ થશે આપણું રિયલાઇઝેશન એકાઉન્ટ. રિયલાઇઝેશન એકાઉન્ટ ડેબિટ ટુ પ્રેફરન્સમાં તમે PREF લખો તો ચાલે, એટલે પ્રેફરન્સ ડિવિડન્ડ એકાઉન્ટ. એમાં આપણી અમાઉન્ટ કેટલી આવશે તો એ આપણી અમાઉન્ટ હતી 12,500. 12,500. આમાં નરેશન એટલે કે being આવશે being preference share dividend is made કે being provision for preference share dividend is made. પ્રોવિઝન લખો તો વધારે સારું રહે, કેમ કે હજી આપણે પ્રોવિઝન કરી છે, પે નથી કરી કે કા પછી પ્રોવિઝન ન લખો તો ડ્યુ લખો તો ચાલે. હવે આપણી 9th એન્ટ્રી આપણે ડ્યુ કર્યું એટલે કે પ્રોવિઝન કરી, હવે પે કરી દઈ. તો પ્રેફરન્સ શેર ડિવિડન્ડ એકાઉન્ટ આપણે અહીંયા ક્રેડિટ કર્યું, એની પ્રોવિઝન મેક કરી આપણે, એટલે હવે આપણે એને ડેબિટ કરી દઈ. પ્રેફરન્સ ડિવિડન્ડ એકાઉન્ટ ડેબિટ. ને આપણે આ આપવાનું છે કોને? તો આપણે આપવાનું છે શેર હોલ્ડર્સને, પ્રેફરન્સ શેર હોલ્ડર્સને. અને આપણે આપ્યું છે કેના થ્રુ આપ્યું? તો ન્યૂ કંપનીના શેર્સ આપ્યા. તો 2 શેર્સ ઇન ન્યૂ કંપની એકાઉન્ટ 12,500. આમાં નરેશન આવશે being preference share dividend is paid by issuing equity shares in new company. Being preference share dividend is paid by issuing new company's equity share. હવે આપણી 10th એન્ટ્રી જે આપણે ઇક્વિટી શેર્સ આવ્યા હતા એ આપણે ઇક્વિટી શેર હોલ્ડર્સને આપી દઈએ અને પ્રેફરન્સ શેર હોલ્ડર્સને એ આપી દઈએ. તો આપણી 10મી એન્ટ્રી ઇક્વિટી શેર હોલ્ડર્સ એકાઉન્ટ ડેબિટ. હવે આમાં તમે બે રીતે કરી શકો છો, બેની ભેગી એન્ટ્રી એ કરો કે ઇક્વિટી શેર હોલ્ડર્સ એકાઉન્ટ ડેબિટ, પ્રેફરન્સ શેર હોલ્ડર્સ એકાઉન્ટ ડેબિટ ટુ શેર્સ ઇન ન્યૂ કંપની એકાઉન્ટ ક્રેડિટ કરો, કે પછી ઇક્વિટી શેર્સ ઇન ન્યૂ કંપની એકાઉન્ટને ક્રેડિટ કરો. અને કા પછી એમ કરો કે ઇક્વિટી શેર હોલ્ડર્સ એકાઉન્ટ ડેબિટ ટુ શેર્સ ઇન ન્યૂ કંપની એકાઉન્ટ કે ઇક્વિટી શેર્સ ઇન ન્યૂ કંપની એકાઉન્ટ. અને નેક્સ્ટ એન્ટ્રીમાં પ્રેફરન્સ શેર હોલ્ડર્સ એકાઉન્ટ ડેબિટ ટુ શેર્સ ઇન ન્યૂ કંપની એકાઉન્ટ. સો આમાં હું નોખી કરું છું. ટુ ઇક્વિટી શેર્સ ઇન ન્યૂ કંપની
એકાઉન્ટ. આપણે ઇક્વિટી શેર હોલ્ડર્સને કેટલા આપ્યા હતા? 1 લાખ. ને 1 લાખ. હવે આમાં નરેશન આવશે, being new equity shares is given to old equity shareholders કે equity shareholders. આપણી 11th એન્ટ્રી આપણે પ્રેફરન્સ શેરહોલ્ડર્સને આપી દઈ. પ્રેફરન્સ shareholders account debit to equity shares in new company account. હવે આપણે પ્રેફરન્સ શેર હોલ્ડર્સને આપ્યા હતા 1,50,000. આપણે એનું ડિવિડન્ડ તો અહીંયા ઉપર પે કરી એમ કે એની એન્ટ્રી આપણે કરી લીધી છે, તો 1,50,000. 1,50,000. આમાં આપણું નરેશન આવશે, being equity shares in new company is given to preference shareholders. અને આપણી 12th અને ફાઇનલ એન્ટ્રી કે જે આપણે લોસ કે થતો હોય રિયલાઇઝેશનમાં એ આપણે ટ્રાન્સફર કરી દઈએ ઇક્વિટી શેર હોલ્ડર્સને અને પ્રેફરન્સ શેર હોલ્ડર્સને. તો એ લોસને ગોતવા માટે આપણે જેટલું રિયલાઇઝેશન એકાઉન્ટ આપણે ડેબિટ કર્યું છે એનું પ્લસ કરશું ને એમાંથી ક્રેડિટ સાઈડને માઇનસ કરશું. તો અહીંયા ડેબિટ થયું છે 11,50,000. પછી આ એન્ટ્રીમાં ક્રેડિટ થયું છે 2 લાખનું, તો માઇનસ કરશું 2 લાખ. પાછું અહીંયા ક્રેડિટ થયું છે 2,62,500નું, તો માઇનસ 2,62,500નું. પછી અહીંયા ક્યાંય હવે રિયલાઇઝેશન પાછું અહીંયા ડેબિટ થયું છે 12,500નું, તો પ્લસ કરશું આપણે 12,500, એટલે આવ્યું 7 લાખનું. સો આ આપણે ઇક્વિટી શેર હોલ્ડર્સ ને પ્રેફરન્સ શેર હોલ્ડર્સને ઇક્વલ પાર્ટમાં આપી દેશું. હવે આપણી બેલેન્સ ક્રેડિટ સાઈડ વધી છે, તો આપણું રિયલાઇઝેશન એકાઉન્ટ ક્રેડિટ થશે અને ડેબિટ થશે ઇક્વિટી શેર હોલ્ડર્સ અને પ્રેફરન્સ શેર હોલ્ડર્સ. તો આપણી લાસ્ટ અને ફાઇનલ એન્ટ્રી 12th એન્ટ્રી, ઇક્વિટી shareholders account debit preference shareholders account debit to realization account. એ આપણું આવ્યું 7 લાખ. એને ઇક્વલ પાર્ટમાં ઇક્વિટી ને પ્રેફરન્સ શેર હોલ્ડર્સને આપી દઈએ તો આપણે ડિવાઈડ બાય 2 કરી દઈએ એટલે 3,50,000 આવશે. બેયને આપણે 3,50,000 આપી દઈએ. 3,50,000. આમાં આપણે નરેશન લખશું, being loss on realization કે loss of realization account is transferred to equity shareholders and preference shareholders account. સો અહીંયા આપણો આ સમ કમ્પ્લીટ થઈ છે. નેક્સ્ટ વિડીયોમાં હજી પાછું બીજો એક નવો સમ લઈને સોલ્વ કરશું. કંઈ પણ ડાઉટ્સ હોય તો કમેન્ટ કરજો અને થેન્ક્સ ફોર વોચિંગ.